બગસરામ ગામે કિસાન સંઘ દ્વારા મામલતદારશ્રીને એક આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે, જેમાં ખેડૂતોના નિષ્ફળ ગયેલા પાક અનુસંધાને સરકારશ્રી યોગ્ય કરે તેવી માંગ કરવામાં આવેલી છે. બગસરા મુકામે કિસાન સંઘ દ્વારા એક આવેદનપત્ર મામલતદારશ્રીને સુપ્રત કરવામાં આવેલું છે, જેમાં જણાવવામાં આવેલું છે કે ખેતીવાડીમાં અતિવૃષ્ટિના કારણે પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે અને ખેડૂતોને વળતર આપવામાં આવે. અનેક વખત વાવણી કરવામાં આવેલી છે અને બિયારણો 2-2 વખત નિષ્ફળ ગયેલા છે. અત્યારે પાક લેવા સમયે પુષ્કળ પ્રમાણમાં વરસાદ થતાં મગફળી, કપાસ, કઠોળ જેવા પાકનું વાવેતર કરેલું હતું, તે સતત વરસાદમાં પલળી અને ખરાબ થઈ ગયેલ છે. કપાસના પાકમાં પણ સતત વરસાદના કારણે જીવડા આવી ગયેલા છે અને કપાસના જીંડવા નીચે પડી ગયેલા છે. આ બાબતે સરકારશ્રી દ્વારા યોગ્ય કરવામાં આવે તેવી માંગ ઉઠાવવામાં આવેલી છે. મહેરાત નથી તો એની ઘરે વાડીએ બચાવ્યા છે. ફરાની ગાડી ડોટ કરવાની લ્યો 6,000 રૂપિયા પાછી, ટ્રેક્ટર લ્યો એમાં 35,000. અહીંયા આપણને નફરત છે. પેલા તો મારો પરિચય આપું. ભારતીય કિસાન સંઘ જિલ્લા મંત્રી બાલુભાઈ ગઢિયા. આજે જે અમે આવેદન પત્ર મામલતદારશ્રીને આપ્યું છે એમાં મુખ્ય હેતુ એ છે કે લગભગ આ વર્ષે 150% જેવો વરસાદ થયો છે, જેને લઈને મગ, અડદ, તલ, કપાસ, મગફળી વગેરે પાકોમાં 10-20% થી માંડીને 25-30%, 35-40% સુધી અલગ અલગ પાકોમાં નુકસાન થયું છે. તો એનું સ્પેશિયલ ક્રોપ કટિંગ વખતે અને એક્સ્ટ્રા સરકાર એની કંઈક વિશેષ વળતર આપે, વીમા કંપની અને સરકાર મળીને આવું ચોક્કસ કરવું જોઈએ, કારણ કે આવડી મોટી નુકસાની થઈ છે. તો એ અંગે સરકારે કોઈ પગલાં લીધા નથી, તો સ્પેશિયલ પેકેજ જાહેર કરે અને આ વિષયમાં ખાસ ઘટતું કરે.